વેલકમ ટુ વેજ કુકિંગ ટિપ્સ. આજે આપણે જોઈશું ગુજરાતી સ્પેશિયલ થેપલા, જે તમે કોઈ પણ સિઝનમાં બનાવી શકો છો અને આ થેપલા લાંબા સમય સુધી એકદમ ફ્રેશ રહેશે. એટલે ટ્રાવેલિંગ માટે તો એકદમ બેસ્ટ ઓપ્શન છે. અને જો આ રીતથી તમે થેપલા બનાવશો તો થેપલા બિલકુલ પણ ડ્રાય નહીં થાય અને ખાવામાં એકદમ સોફ્ટ લાગશે. તો થેપલા બનાવવા માટે આપણે એક બંચ જેટલી લીલી મેથી લઈ લઈશું અને બંચમાંથી આપણે ફક્ત તેના પાનને અલગ કરી લઈશું. અહીંયા આપણે ડાળખીને ઉપયોગમાં નથી લેવાની, એટલે ફક્ત પાનનો જ આપણે ઉપયોગ કરીશું. તો અહીંયા મેં 1 પ્લેટ જેટલી મેથીના પાન લઈ લીધા છે. હવે આપણે એને એકદમ ઝીણી ચોપ કરી લઈશું. અહીંયા આપણે બની શકે એટલું ઝીણું ચોપ કરવાનું છે. તો આપણે આ રીતે બધા જ મેથીના પાનને ચોપ કરી લીધા પછી આપણે એને વોશ કરીને ડ્રાય થવા માટે મૂકી દઈશું. ત્યાર પછી આપણે થેપલાના લોટમાં એડ કરવા માટે આદુ મરચાંને ક્રશ કરી લઈશું. તો સ્વાદ અનુસાર લીલા મરચાં અને 1 ટુકડો આદુ આપણે લઈ લઈશું. હવે આપણે લોટ બાંધવા માટે એક મોટું વાસણ કાં તો પછી મિક્સિંગ બાઉલ લઈ લઈશું અને તેમાં આપણે 2 કપ બાજરીનો લોટ અને 1 કપ ઘઉંનો રોટલીનો લોટ એડ કરીશું. અહીંયા તમે એકલા ઘઉંનો લોટનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો હાફ પણ કરી શકો છો. હાફ બાજરીનો લોટ અને હાફ ઘઉંનો લોટ. જો તમે શિયાળામાં બનાવતા હોય તો બાજરીનો લોટ થોડો વધારે એડ કરવાનો છે. શિયાળામાં બાજરીનો લોટ અને લીલી મેથી ખાવાથી તેના ઘણા બધા હેલ્થ બેનિફિટ છે, એટલે આ થેપલા એકદમ હેલ્ધી બનશે. હવે આ લોટમાં આપણે એડ કરવાનું છે આદુ મરચાંની પેસ્ટ, જે તમે સ્વાદ અનુસાર લઈ શકો છો, અને સ્વાદ અનુસાર સોલ્ટ એડ કરીશું. ત્યાર પછી 1 ટીસ્પૂન લાલ મરચું, 1/4 ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન અજમો, જેને આપણે આ રીતે હાથમાં થોડો પ્રેસ કરીને લઈશું, જેથી એની ફ્લેવર બધા જ લોટમાં સ્પ્રેડ થઈ જાય. હાફ ટેબલ સ્પૂન તલ, હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન જીરું, 3 ટેબલ સ્પૂન દહીં. જો તમારે લોંગ ટાઈમ સુધી ફ્રેશ રાખવા હોય થેપલાને તો આપણે અહીંયા દહીં નથી એડ કરવાનું, ફક્ત આપણે લીંબુનો રસ એડ કરીશું એમાં. ત્યાર પછી આપણે થોડોક લીંબુનો રસ એડ કરી લઈશું અને 3 ટેબલ સ્પૂન આપણે મોઈણ એડ કરવાનું છે. મોઈણ એડ કરવાથી થેપલા ખાવામાં એકદમ સોફ્ટ બનશે અને ઠંડા થાય પછી પણ એ સોફ્ટ જ રહેશે. જો તમે મોઈણ વગરના થેપલા બનાવશો તો જલ્દી તૂટશે નહીં અને એકદમ ચવડ થઈ ગયા હોય એવું લાગશે. તો આ સ્ટેપ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. હવે આપણે બધા જ ઇન્ગ્રેડિયન્ટને હાથથી સારી રીતના મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે વોશ અને ડ્રાય કરેલા મેથીના પાન એડ કરી દઈશું. જો તમારી પાસે ફ્રેશ મેથીના પાન ના અવેલેબલ હોય તો અહીંયા તમે 1/4 કપથી હાફ કપ જેટલી કસૂરી મેથી પણ એડ કરી શકો છો. હવે આપણે બધું જ સારી રીતના મિક્સ થઈ જાય પછી જ આપણે થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લઈશું. અહીંયા લોટને તમે ઇઝીલી વણી શકો એવો બાંધવાનો છે. તો અહીંયા મારે ટોટલ 2/3 કપ જેટલું પાણી વપરાયું છે અને લોટને આપણે ઇઝીલી આ રીતના પ્રેસ કરી શકીએ એટલો સોફ્ટ રાખવાનો છે. તો લોટ રેડી થઈ ગયો છે. હવે આપણે એને ઢાંકીને 10 to 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. હવે આપણે થેપલા રોલ કરવા માટે સાઈડમાં થોડો ડ્રાય ઘઉંનો લોટ રાખી લઈશું. હવે આ લોટ પલળીને સરસ થઈ ગયો છે. તો હવે આપણે એને વણી લઈશું. તો થોડો લોટનો પોર્શન આપણે લેવાનો છે અને હાથથી એને રોલ કરી લઈશું. ત્યાર પછી એને ડ્રાય લોટમાં બંને તરફ ડીપ કરી લઈશું અને તેને વણી લેવાનું છે. જો તમને થેપલાની વધારે પ્રેક્ટિસ હોય તો તમે વણવાની સાથે સાથે તમે થેપલાને શેકી પણ શકો છો. પણ જો તમને બંને સાથે ના ફાવતું હોય તો પહેલા બધા જ થેપલા આપણે વણી લેવાના છે અને એક કપડાથી એને ઢાંકીને રાખીશું અને બધા વણાઈ જાય પછી જ આપણે એને શેકી લઈશું.
તો અહીંયા તમારે આ રીતની થિકનેસ હોય એવા થેપલા વણી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ થેપલાને વણી લેવાના છે અને તેને શેકવા માટે આપણે એક ફ્લેટ પેન કે પછી તવી લઈ લેવાની છે અને સ્ટવની ફ્લેમ શરૂઆતમાં આપણે હાઈ રાખીશું અને પેન ગરમ થઈ ગયું હોય એમ લાગે એટલે આપણે સ્ટવની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે અને થેપલાને આ રીતે ડાયરેક્ટ તવીમાં ટ્રાન્સફર કરી લઈશું અને નીચેની સરફેસ થોડી ઘણી કૂક થાય પછી તરત જ આપણે એને ટર્ન કરી લેવાનું છે અને હવે આપણે આ નીચેની જે સરફેસ છે એને સારી રીતના આપણે કૂક થવા દેવાનું છે. તો આ રીતની શેકાઈ જાય એટલે આપણે થેપલાની ઉપરની સાઈડે ઓઇલ લગાવી લઈશું અને પછી ધીરે રહીને તેલના છાંટા ના ઉડે એ રીતના આપણે ટર્ન કરી લઈશું અને થેપલાને આ રીતે આપણે પ્રેસ કરતા જઈશું એટલે એની બધી સરફેસ સારી રીતના કૂક થઈ જશે અને આપણે બીજી સાઈડ પર પણ તેલ લગાવી લઈશું અને બંને તરફ આપણે થેપલાને સારી રીતના શેકી લેવાના છે. અહીંયા બંને બાજુ તમે તેલ લગાવશો તો થેપલા બિલકુલ ડ્રાય નહીં થાય અને જલ્દી ખરાબ પણ નહીં થાય. અહીંયા તમે તેલની જગ્યાએ ઘી કે પછી બટરમાં પણ થેપલા શેકી શકો છો પણ લોંગ ટાઈમ સુધી ફ્રેશ રાખવા હોય તો આપણે બટર યુઝ નથી કરવાનું કેમ કે તેમાં પાણીનો ભાગ આવતો હોવાથી તે ખરાબ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે થેપલા બંને સાઈડથી સરસ શેકાઈ ગયા છે. તો આ જ રીતે આપણે બીજા થેપલાને પણ શેકી લઈશું. અહીંયા તમારે લીલી મેથીનું પ્રમાણ થોડું વધારે પણ રાખી શકાય છે પણ ઘણી વખત મેથી વધારે સ્ટ્રોંગ આવતી હોય છે જેનાથી થેપલામાં થોડી કડવાશ આવી જાય છે તો એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા મેં જે લોટનું માપ લીધું છે એ પ્રમાણે તમે એક્ઝેક્ટલી માપ લઈને બનાવશો તો 12 to 13 જેટલા થેપલા તમારા તૈયાર થશે. તો થેપલા બનાવવા બહુ જ ઈઝી છે. જો તમને સારા શેપના થેપલા બનાવતા ના ફાવતું હોય તો તમે તેની બોર્ડરને કટરની મદદથી કટ પણ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે થેપલા એકદમ પરફેક્ટ શેકાઈ ગયા છે. તો આ જ રીતે આપણે બધા જ થેપલાને શેકી લેવાના છે. થેપલાને સ્ટોર કરવા માટે તે કમ્પ્લીટ ઠંડા થઈ જાય પછી તેને સ્ટીલના કન્ટેનરમાં કે પછી જીપલોક બેગમાં તમે સીલ કરી શકો છો અને તેને 3 ડેઝ સુધી સર્વ કરી શકાય છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ.